સૌથી પહેલા આપણે ફક્ત 7 દાણા મરીના લેવાના છે. ગણીને 7 જ લેવાના છે, વધારે નથી લેવાના. મરી દાણા ગુણોનો ખજાનો છે, પાચન શક્તિ વધારનાર છે. થોડા તીખા અને તુરા આ મરી દાણા આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. લાખો રૂપિયાની દવા બરોબર છે મરી દાણા. તો મિત્રો, આપણા રોજના ભોજનમાં મરી દાણાનો સમાવેશ કરવો ખૂબ જ હિતાવહ છે. જો તમને એલર્જીની શરદી વધારે થતી હોય, શિરહ નીકળતું હોય, શરીરમાં કોઈ ખંજવાળ આવતી હોય, તો 7 જ દિવસ આ મરી દાણાનો ઉપયોગ કરજો. એલર્જી જડમૂળમાંથી જતી રહેશે. જો મિત્રો, તમને એલર્જીના લીધે ઘણા બધા પ્રશ્નો સતાવતા હોય તો 7 જ દિવસ આ મરી દાણાનો પ્રયોગ કરજો. 7 મરી દાણાને નરણા કોઠે ગળી જવાના છે અને ઉપર 1 ગ્લાસ નોર્મલ પાણી પીવાનું છે. માત્ર 7 જ દિવસનો પ્રયોગ છે. એલર્જી જડમૂળમાંથી જતી રહેશે. કોઈ પણ પ્રકારની એલર્જી હશે તે દૂર થઈ જશે. પીઝા જેવા ખોરાકને પણ પચાવી દે છે. એટલે જ આપણે અહીંયા વેટ લોસ માટે મરી દાણાનો ઉપયોગ કરવાનો છે. તેનો પાવડર બનાવીને 1 ગ્લાસ પાણીમાં એડ કરીશું. જૂની ચરબીને બહાર કાઢવાનું અને નવી ચરબીને બનતી અટકાવે છે. મરી પાવડર ખૂબ જ સ્ટ્રોંગ હોય છે. પથરા જેવા ખોરાકને ચપટીમાં પચાવી દે છે. સાથે 1 ચમચી જીરું લઈશું. જીરું આપણા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. જીરું આપણા શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. એટલે જ જીરું વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. બધા જ લોકો જીરાથી જ વેટ લોસ કરે છે. તો મિત્રો, આ 7 મરી દાણાનો પ્રયોગ આપણા શરીરની અંદર 7 જ દિવસમાં જામેલી ચરબી બરફની જેમ ઉગાડી નાખશે. પણ યાદ રાખજો, જીરા સાથે સેવન કરવાથી ઘટશે. હવે ખાસ જો તમારે વજન ઉતારવો જ છે તો ભૂખ કરતાં ઓછું જમવાનું અને ગળી વસ્તુ, તીખી, તળેલી અને બહારની વસ્તુ ના જમો. ઘરનો સાત્વિક ખોરાક જ લ્યો. એટલે આપણી પાચન શક્તિ પણ મજબૂત બનશે. વજન ઘટાડવા માટે નિયમિત 30 મિનિટ કસરત અથવા ડાન્સ, સ્વિમિંગ, જમ્પિંગ, વોકિંગ, સાયકલ હકાવો, સીડી ચડ ઉતર કરો, યોગ કરો. શરીરને એકવાર જોરદાર પરસેવો વળવો જ જોઈએ. અથવા ઘરનું કામ જાતે જ કરો. હવે આ પાણીને 10 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળીશું. કેવી રીતના લેવાનું તે હું તમને આગળ જણાવીશ. 10 મિનિટ થઈ ગઈ છે. જીરા અને મરી પાવડરના બધા જ પોષક તત્વો પાણીમાં મિક્સ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તેને હુંફાળું ગરમ થાય ત્યાં સુધી તેને ઠંડુ થવા દેવાનું. તો હુંફાળું ઠંડુ પાણી થઈ ગયું છે. હવે તેને ગાળી લઈએ અને આ ડ્રિંક તમારે સવારે નરણા કોઠે પીવાનું છે. એટલે 7 જ દિવસમાં તમારો સડસડાટ કરતો વજન ઉતરી જશે. જો તમારે પાણીને ગાળ્યા વગર પીવું હોય તો તે પણ પી શકો છો, અથવા ગાળીને તમે આ જીરાને ચાવી જાઓ તો તે વધારે બેસ્ટ. સૌથી પહેલા ખૂબ જ ઉપયોગી વેટ લોસ પાવડર બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી જેટલું આખું જીરું લીધું છે. જીરું શરીર માટે ઠંડુ પણ કહેવાય છે. સાથે સાથે વજન ઉતારવામાં ખૂબ જ સારી મદદ કરે છે. આ પાવડર લેવાથી તમને શરીરમાં કોઈ આડઅસર તો નહીં જ થાય, પણ ફાયદો તો થશે જ. મેં અહીંયા 1 વાટકી જેટલું જીરું લીધું છે. તમારે જેટલો પાવડર બનાવવો હોય તે પ્રમાણે લેવું. તેને આપણે કડાઈમાં ગેસ પર શેકી લઈશું. જીરાને શેકીને પાવડર બનાવવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે અને સાથે તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. જો તમારે વજન ઉતારવો જ છે તો એકવાર આ રીતે પાવડર બનાવીને સ્ટોર કરી લેવાનો. 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકાવા દઈશું અને સતત હલાવતા રહીશું. જીરું સરસ શેકાઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પછી જીરાને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ અને તેને ઠંડુ થવા દઈશું. ફરી તે જ કડાઈમાં 1 ચમચી મરી અને 1 ચમચી જેટલા તજના ટુકડા લઈશું અને તેને પણ આપણે સારી રીતના શેકી લઈએ.
આ પાવડર બનાવવામાં આપણે જે પણ સામગ્રીનો ઉપયોગ કરીએ તેને આ રીતના શેકીને જ કરવાનો છે, એટલે તેના ફાયદા આપણને વધારે થશે. 2 મિનિટ જેવું થયું છે તજ અને મરી સરસ શેકાઈ ગયા છે. તો તેને પણ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈ અને તેને પણ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દઈશું. આપણી બધી જ સામગ્રી સરસ ઠંડી થઈ ગઈ છે, તો તેને મિક્સર જારમાં પાવડર તૈયાર કરીશું. તો એકદમ ફાઇન પાવડર નથી કરવાનું, સહેજ દરદરો રાખીશું. હવે આમાં આપણે 1 મોટી ચમચી સંચળ પાવડર ઉમેરીને ફરી એકવાર પીસી લઈએ, જેથી કરીને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. સંચળથી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ફક્ત ઘરમાં જ રહેલ 3 જ સામગ્રીમાંથી બનતો આ વેઇટ લોસ પાવડર તૈયાર થઈ ગયો છે. તેને તમે કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરીને લાંબો સમય સ્ટોર પણ કરી શકો છો. આ 1 ચમચી પાવડરને તમે 1 ગ્લાસ ગરમ પાણી સાથે સવારે નરણા કોઠે લઈ શકો છો. અને તમારે ઝડપથી રિઝલ્ટ જોઈતું હોય તો સવારે અને રાત્રે સૂતા પહેલા એવી રીતના 2 વાર લઈ શકો છો. અને હા, આ રેમેડીનો તમે રેગ્યુલર ઉપયોગ કરશો તો ફાયદો થશે. અને ભૂખ કરતાં ઓછું જમવાનું અને કસરત યોગ રેગ્યુલર કરવાના. સૌથી પહેલા આપણે અડધો કપ ચણા અને અડધો કપ મગ લઈશું. ચણા અને મગમાં ખૂબ જ માત્રામાં પ્રોટીન હોય છે. આ ચણા અને મગને તમારે 5 થી 6 કલાક પલાળી દેવાના અને પછી તેને કોટનના કપડામાં બાંધીને તેની પોટલી બનાવીને રાખી દેશો, એટલે મગ તો 10 થી 12 કલાકમાં સરસ ફણગાઈ જશે, પણ ચણાને પૂરા 24 કલાક થશે. મગને મેં પોટલીમાં બાંધ્યા વગર જ ફણગાવવાની રીત આગળ મારી ચેનલ પર શેર કરેલી છે. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. મેં અહીંયા પહેલાથી ચણા અને મગને ફણગાવીને તૈયાર રાખ્યા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ અંકુરિત થયા છે બધા જ દાણા. મગ પણ તે જ રીતના અંકુરિત થયા છે. તો હવે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ પ્રોટીન સલાડ બનાવવાની. એક બાઉલમાં અંકુરિત કરેલા કાળા ચણા અને મગને લઈશું. મગને ફણગાવવાથી પ્રોટીનની ક્વોન્ટિટી વધી જાય છે. સાથે લઈશું પનીર. આ ત્રણેય પ્રોટીનવાળી સામગ્રી છે. તેનું સલાડ બનાવીએ અને તેમાં થોડા મસાલા ઉમેરવાથી ચટપટું સલાડ તૈયાર થશે, એટલે અનેક ગણો સ્વાદ વધી જશે. તો પહેલા કટ કરેલી ડુંગળી, કટ કરેલા ટમેટા, બારીક સમારેલી ફ્રેશ ધાણા ભાજી, શેકેલા સિંગદાણા. સિંગદાણાને મેં શેકીને તેના ફોતરા અલગ કરી લીધા છે. કટ કરેલી કાકડી, થોડું તીખું બનાવવા માટે કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. હવે સાથે થોડા ડ્રાય મસાલા કરીશું. ડ્રાય મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. વેઇટ લોસ માટે શેકેલા જીરાનો પાવડર ખૂબ જ ફાયદાકારક છે. અડધી ચમચી મરી પાવડર અને હા, સલાડને ચટપટો ટેસ્ટ લઈ આવવા માટે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ મસાલો બધી જ સામગ્રીમાં સારી રીતના કોટ થઈ જાય તે માટે કોઈ બીજી ચીજની જરૂર નથી. બહુ જ હેલ્ધી અને સિમ્પલ બનાવીશું, તો તેના માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે શું કરીશું? સર્વ કરીશું અને પછી હેલ્ધી ટેસ્ટી સલાડ ખાશું. તો મેં 2 બાઉલ તૈયાર કર્યા છે, તેમાં સલાડને સર્વ કરીશું. તો આપણું હાઈ પ્રોટીન સલાડ તૈયાર છે. તો જરૂર એકવાર આ હેલ્ધી ટેસ્ટી સલાડ બનાવો, ખાવો અને વજન ઉતારો.
સલાડને શેકેલા સિંગદાણા અને ફ્રેશ ધાણાભાજીથી સજાવીશું. થઈ ગઈ ને ફટાફટ રેસીપી. બહુ જ પ્રોટીનથી ભરપૂર સલાડ છીએ. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.